वंदे मातरम विद्यार्थी मित्रों, आपणे आ विभाग में कंईक अलग शीखवानुं छे। तो बाळ मित्रों, आपणे भाग एक में मरचू, जीरू, वरियाळी, मरी, लविंग, लसण, लीला धाणा जेवा घणा मसालाओ छे तेनी कोयडा द्वारा समझ मेळवी। हवे चालो तेना आधारे आपणे अहीं घणा प्रश्नों आपेला छे तो तेनी पूर्ति करीए। तो तमारा घर में रसोई बनावा क्या क्या मसाला नो उपयोग थाय छे ते शोधो, तेनी यादी बनावो अने तमारा मित्रोनी यादी पण जुओ। तो बाळ मित्रों, अहीं तमारे तमारा रसोड़ा छे तेनुं निरीक्षण करवानुं छे अने आमां तमारा मम्मीने पूछी अने आ प्रश्ननो जवाब लखी शको कि तमारा मम्मी छे ए रसोई बनावा माटे क्या क्या मसालाओ छे तेनो उपयोग करे छे। तो बाळ मित्रों, अमारा घरमां तो मसाला रसोई बनावा माटे मरचू, हळदर, धाणा जीरू, राई, मेथी, अजमो, हिंग, तज, मरी, लविंग, इलायची, आदु, लसण, तमालपत्र वगैरह जेवा मसालाओ छे तेनो उपयोग थाय छे। तो तमारा रसोड़ामां क्या क्या मसालानो उपयोग थाय छे ए तमारे अहीं प्रश्नना जवाबमां लखवानुं छे। हवे ए पछीनो प्रश्न, જ્યારે તમારા દાદા દાદી નાના હતા ત્યારે તેમના રસોડામાં મોટા ભાગે કયા મસાલાનો ઉપયોગ થતો હતો તેની પાસેથી શોધી કાઢો અને અહીં લખો। તો બાળ મિત્રો, જ્યારે મારા દાદા દાદી નાના હતા ત્યારે તેના રસોડામાં મરચું, હળદર, ધાણા જીરું, લસણ, રાય, મેથી, અજમો, હિંગ, આદુ, તજ, લવિંગ વગેરે જેવા મસાલાઓનો ઉપયોગ થતો હતો। હવે તે પછીનો પ્રશ્ન, તો એક એવા મસાલાનું નામ આપો જે નમકીન અને મીઠી બંને વસ્તુમાં નખાય છે। તો એ તો આપણે જોઈ લીધું, ઇલાયચી એક એવો મસાલો છે કે જે નમકીન અને મીઠી બંને વસ્તુઓમાં નખાય છે। હવે તે પછીનો પ્રશ્ન, રસોઈમાં ખાટો સ્વાદ લાવવા માટે તેમાં શું નાખવામાં આવે છે શોધો। તો બાળ મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મમ્મીને પૂછવાનો છે કે તે રસોઈમાં ખાટો સ્વાદ લાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરે છે, તે કયા કયા મસાલાનો ઉપયોગ કરે છે। તો રસોઈમાં ખાટો સ્વાદ લાવવા માટે લીંબુ, ટમેટા, આંબલી, આંબોડિયા, કોકમ, કોકમના ફૂલ, દહીં, સરકો એટલે કે વિનેગાર વગેરે પ્રકારના મસાલા છે એનો રસોઈમાં ખાટો સ્વાદ લાવવા માટે ઉપયોગી છે। હવે તે પછી એક યલો કલરના બોક્સમાં આપણે કંઈક લખેલું છે તો ચાલો તેની ચર્ચા કરીએ। હું કુન્નટ છું, હું કેરળમાં રહું છું, મારા ઘરમાં વાડામાં મસાલાનો બગીચો છે, ત્યાં મેં તમાલપત્ર, નાની અને મોટી ઇલાયચી અને મરીના છોડ જોયા છે। તો બાળ મિત્રો, આ કુન્નટ છે કયા રાજ્યમાં રહે છે, કેરળ રાજ્યમાં રહે છે અને તેના વાડામાં તમાલપત્ર, નાની અને મોટી ઇલાયચી અને મરીના છોડ ઉગાડવામાં આવ્યા છે અને એ કુન્નટે જોયા છે। બાળ મિત્રો, આ કુન્નટના વિસ્તારમાં તો આ પ્રકારના મસાલાઓ થાય છે, તો તમારા વિસ્તારમાં કોઈ મસાલા ઉગે છે શોધી કાઢો અને અહીં તેના નામ લખો। તો બાળ મિત્રો, મારા વિસ્તારમાં મરચું, હળદર, લસણ, આદુ, જીરું, વરિયાળી વગેરે જેવા મસાલાઓ ઉગે છે, તો તમારા વિસ્તારમાં કયા કયા મસાલા ઉગે છે તેના વિશે તમારે લખવાનું છે। હવે તે પછી આગળ થોડા આખા મસાલા વર્ગમાં લાવો, કોષ્ટકમાં તેના નામ લખો, તમારી આંખો બંધ કરી દરેક મસાલાને સ્પર્શ કરી અને સુગંધથી ઓળખવાનો પ્રયત્ન કરો। જે તમે ઓળખો છો તેની સામે રાઇટ કરો અને જે મસાલાને તમે ઓળખી નથી શકતા તેનામાં આપણે રોંગની નિશાની કરવાની છે। તો ચાલો આપણે કોષ્ટક જોઈએ, તેમાં કયા કયા મસાલાઓ આપ્યા છે। તો મસાલાના પહેલાં નામ જોઈએ તો મરચું, આદુ, લસણ, હળદર અને લવિંગ। તો બાળમિત્રો, આપણે આ બધા મસાલા ક્યાં લાવવાના છે, વર્ગમાં, પરંતુ અત્યારે કોરોના જેવી પરિસ્થિતિ છે એટલે આપણે વર્ગમાં તો આવી શકશું નહીં, એટલે તમારે આ પ્રવૃત્તિ ક્યાં કરવાની છે, તમારા ઘરે તમારા મિત્રો અને મમ્મી પપ્પા સાથે બેસીને। તો બાળમિત્રો, તમારે શું કરવાનું છે, તો આ બધા મસાલા પહેલાં તમારે એકઠા કરી લેવાના છે, પછી તમારી મમ્મીને અથવા તો મિત્રને કહેવાનું કે તમારી આંખ પર પાટો બાંધી દે, પછી એ વ્યક્તિ જે તમને મસાલા વિશે જ્ઞાન કરાવે છે એ તમને પહેલાં એ મસાલો હાથમાં અડવા દેશે અને પછી શું શુંઘાડશે
તમારે ઓળખી લેવાનું કે તે મસાલો કયો છે. તો બાળમિત્રો, આ રમત રમવાની તમને ખૂબ જ મજા આવશે, તો તમે આ પ્રવૃત્તિ ઘરે જરૂર કરજો. તો ચાલો આપણે પહેલાં જોઈએ તો કે મરચું. તો મરચું છે તેને અડવાથી આપણે ખબર પડી જાય તો કે હા, તો સ્પર્શ કરવાથી પણ ખબર પડી જાય કે મરચું જ છે, અને સુગંધથી પણ ખબર પડી જાય કારણ કે મરચો છે એનો તીખો તીખો સ્વાદ આવે, તે પરથી આપણે ખબર પડી જાય કે તે મરચું છે. તો આપણે બંનેમાં રાઈટ કરીશું કારણ કે તેને આપણે ઓળખી ગયા છીએ. હવે તે પછી બીજું આદું. તો આદું છે તેને અડવાથી આપણે ઓળખી જઈએ સ્પર્શથી તો કે હા, અને સુગંધથી તો ઓળખી જ જઈએ છીએ. તો બંનેમાં આપણે રાઈટ કરીશું. હવે તે પછી લસણ. તો લસણને અડવાથી અને સુગંધથી બંનેથી ઓળખી જઈએ, એટલે સુગંધ અને સ્પર્શ બંનેથી આપણે ઓળખી જઈએ છીએ, માટે તેમાં રાઈટ કરીશું. હળદરને પણ સુગંધ અને સ્પર્શથી ઓળખી શકીએ છીએ, માટે બંનેમાં રાઈટ કરીશું. હવે લવિંગ. તો લવિંગને સુગંધ અને સ્પર્શ બંનેથી આપણે ઓળખી જઈએ. તો બાળમિત્રો, આ સિવાયના અન્ય મસાલા છે તેને પણ તમે આ કોષ્ટકમાં લખી શકો અને તેની પણ પૂર્તિ કરી શકો છો. હવે ચાલો આપણે એક બીજી પ્રવૃત્તિ પણ કરીએ. આપણે અહીં શું બનાવવાનું છે? તો ચણા ચાટ. તો બાળમિત્રો, આપણે ચણા ચાટ છે એ ઘરે બનાવવાની છે, અને તમારા મિત્રો અને મમ્મી પપ્પા મોટા ભાઈ બહેન સાથે બેસી અને આ ચણા ચાટ બનાવવાની છે અને તેની મજા માણવાની છે. તો ચાલો મસાલેદાર ચણા ચાટ બનાવવા પ્રયત્ન કરીએ. તો તેના માટે તમારે જોઈએ, એટલે તમારે કઈ કઈ વસ્તુઓ જોશે તેની અહીં આપણે યાદી આપેલી છે. જો બાફેલા ચણા વર્ગમાં બધા માટે પૂરતા હોય તેટલા, મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુ સ્વાદ પ્રમાણે. તો તમારે બાફેલા ચણા તમારા ઘરે જેટલા વ્યક્તિ પ્રવૃત્તિ કરતા હોય તે બધાને પૂરતા થાય તેટલા તમારે ચણા બાફેલા ચણા લેવાના છે. બાફેલા ચણા છે એ વ્યવસ્થિત બફાઈ જાય તે માટે આગલા દિવસે, જે દિવસે બનાવવાના હોય તે દિવસના આગલા દિવસે તમારે પલાળી દેવાના, અને બીજા દિવસે કુકરમાં અથવા તો તપેલામાં ઢાંકીને ઘડીક તપાવવાના, જેથી વ્યવસ્થિત રીતે ચણા બફાઈ જાય. હવે પછી બીજી કઈ કઈ વસ્તુ લાવવાની છે? તો મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અને લીંબુ સ્વાદ પ્રમાણે. આ ઉપરાંત શેકેલું જીરું, સંચળ અને ગરમ મસાલો જો શક્ય હોય તો સાથે રાખવાનો, અને કોથમીર એટલે કે લીલા ધાણા પણ રાખવાના. હવે શું કરવાનું છે? તો બાફેલા ચણામાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ ઉમેરવાનો છે. આવી રીતે આપણે એક તપેલીમાં બાફેલા ચણા લેવાના છે, તેમાં પહેલાં મીઠું, પછી લાલ મરચું, પછી આમચૂર પાવડર અને પછી લીંબુનો રસ અહીં ઉમેરવાનો છે. તમારી ચાટ સ્વાદિષ્ટ બનાવવા માટે જીરું, સંચળ અને ધાણા પાવડર પણ તમે ઉમેરી શકો છો. અંતમાં ચપટી ગરમ મસાલો પણ ઉમેરી શકાય, એટલે વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આ ચણામાં ગરમ મસાલાનો પણ તમે ઉપયોગ કરી શકો. બાફેલા ચણા સરખા મિક્સ કરો, સમારેલી કોથમીર તેના પર પભરાવો. અરે વાહ, તમારી ચટાકેદાર ચણા ચાટ ખાવા માટે તૈયાર છે. તો બાળમિત્રો, તમે ચણા ચાટ આવી રીતે આપણે જ્યાં અહીં રીત આપેલી છે એ રીતે જરૂર બનાવજો. હવે ચાલો તેના આધારે આપણે ઘણા પ્રશ્નો આપેલા છે તે પણ જોઈ લઈએ. શું તમે ચણા ચાટની મજા માણી? તો તમે માણી હોય તો હા લખજો, અને તમે આ પ્રવૃત્તિ ન કરી હોય તો ના લખજો. હવે અનુમાન કરો, જો ચણા ચાટ બનાવવામાં એક પણ મસાલા ન હોય તો તે કેવી લાગે? તો બાળમિત્રો, આપણે જેમ રસોઈમાં એક પણ મસાલાનો ઉપયોગ ન કરીએ તો તે સ્વાદિષ્ટ બનતી નથી, કે સ્વાદ વગરની બને. તો આવી રીતે ચણા ચાટમાં પણ એક પણ મસાલો વાપરવામાં ન આવે તો તે પણ સ્વાદ વગરની જ બને છે. હવે તે પછી અલગ અલગ પ્રકારની ચાટ બનાવતા શીખો અને બનાવવા પ્રયત્ન કરો, અને વર્ગમાં તેમની તમારા મિત્રો સાથે મજા માણો. કે બાળમિત્રો, આ તમારે ઘરે કરવાનું છે, તમારા મિત્રો સાથે અલગ અલગ પ્રકારની ચાટ બનાવતા શીખવાનું છે અને તેની મિજબાની પણ તમારા મિત્રો સાથે માણવાની છે. હવે તે પછી વસ્તુઓ ઓછી કે વધારે ચટાકેદાર છે તે તમારી જીભ પર કેવી રીતે અનુભવાય છે? તો બાળમિત્રો, વસ્તુ વધારે કે ચટાકેદાર હોય તો જીભ પર તીખું તીખું અને ચટપટું લાગે છે, અને જો વસ્તુ ઓછી ચટાકેદાર હોય તો તીખું અને ચટપટું ઓછું લાગે છે. આ ઉપરથી આપણે
તેનો અનુભવ જીભ પરથી કરી શકીએ છીએ। તો બાળમિત્રો આ એકમમાં તમે ઘણા બધા મસાલાઓની ખૂબ સરસ રીતે સમજ મેળવી। હવે આપણે આગળના વિડીયોમાં મળશું। આવજો। વંદે માતરમ।